હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં એસોસિએટિવની ડેફિનેશન અને એના એક્ઝામ્પલ જોયા હતા અને મેં તમને 2-3 એક્ઝામ્પલ હોમવર્ક માટે પણ આપ્યા હતા. તો આજના લેક્ચરમાં આપણે જોવાનું છે કોમ્યુટેટિવની પ્રોપર્ટી અથવા કોમ્યુટેટિવિટી. અને એ પ્રોપર્ટી જોઈએ એ પહેલા હું તમને જે મેં હોમવર્કમાં એક્ઝામ્પલ આપ્યો હતો એમાં એક ડિફરન્ટ હતો. એની માટે હું થોડીક હિન્ટ આપી દઈશ એટલે એ સોલ્યુશન થઈ જશે. અને લેક્ચર શરૂ કરીએ એ પહેલા જો મિત્રો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ પ્રેસ કરો કે જેથી આ ચેનલ પર આવનારા નવા કોન્ટેન્ટની નોટિફિકેશન દ્વારા તમને જાણ થતી રહે. અને જો મિત્રો તમને વિડીયો અને કન્ટેન્ટ સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો શરૂ કરીએ. તો મિત્રો, આપણે કોમ્યુટેટિવની ડેફિનેશન જોઈએ એ પહેલા જે મેં તમને હોમવર્કમાં એક્ઝામ્પલ આપ્યો હતો એના વિશે વાત કરીએ. એક એક્ઝામ્પલ હતો સ્ટાર ફ્રોમ ઝેડ ટુ ઝેડ a સ્ટાર બી ઇઝ ઇક્વલ ટુ a પાવર બી. બરોબર, આની વિશે તમારે જોવાનું હતું એસોસિએટિવ છે કે નહીં, પણ એ પહેલા આપણે ક્લોઝર છે કે નહીં જોવું પડશે. તો જો હું કોઈક પેર લઉં a સ્ટાર બી, એ સ્ટાર બી માટે એ કોઈક ઇન્ટીજર છે, બી પણ ઇન્ટીજર છે. તો એ ઇન્ટીજર હોય, ઇન્ટીજરની કોઈ પણ પાવર હું લઉં તો એ મને ઇન્ટીજર જ મળશે, પણ ક્યારે? પોઝિટિવ પાવર હોય ત્યારે. પણ અહીંયા ઝેડ માંથી છે, ઝેડ માંથી એટલે નેગેટિવ પાવર પણ આવી શકે. ઉદાહરણ તરીકે -3. અને ઇન્ટીજર હું એ બરાબર લઉં 2. તો જો આની ઉપર હું બાઇનરી ઓપરેશન એપ્લાય કરું તો આ થશે 2⁻³ અને 2⁻³ એટલે 1/8. અને 1/8 છે એ ઇન્ટીજર આવશે નહીં. જો ઇન્ટીજર નહીં આવે તો આ સ્ટાર છે બાઇનરી ઓપરેશન જ થશે નહીં. અને બાઇનરી ઓપરેશન ના થાય તો એસોસિએટિવિટી આપણે ચેક કરવાની આવશે નહીં, કારણ કે એસોસિએટિવ કોની ઉપર એપ્લાય થાય? જ્યારે સ્ટાર છે એ બાઇનરી ઓપરેશન હોય ત્યારે. તો આ એક્ઝામ્પલ છે એ સમજવાનું હતું. જોતા તો એવું થઈ જશે કે a⁻b છે એટલે એ એસોસિએટિવ થઈ જાય, પણ એ થશે નહીં કારણ કે બાઇનરી ઓપરેશન જ નથી. તો આપણે હવે જોઈએ જે ડેફિનેશન આપણે જોવાની છે આજના લેક્ચરમાં, કઈ? તો કે કોમ્યુટેટિવિટી. તો એની માટે વાત કરીએ. લેટ G be any non-empty set and star B a binary operation on set G. Star is called commutative if A star B is equal to B star A for every A B belongs to G. તો આ પ્રોપર્ટી શું કહેવા માંગે છે? તો કે પહેલા G કોઈક નોન એમ્પ્ટી સેટ લેવાનો, એની ઉપર સ્ટાર છે બાઇનરી ઓપરેશન થવું જોઈએ. બાઇનરી ઓપરેશન એટલે A star B belongs to G for every A B belongs to G. જો આ થઈ જાય તો એ બાઇનરી ઓપરેશન થઈ જશે. શું? આ સ્ટાર કોની ઉપર? સેટ G ઉપર. જો એ બાઇનરી ઓપરેશન થઈ જાય પછી જોવાનું છે કે જો આ બાઇનરી ઓપરેશન માટે A સ્ટાર B અને B સ્ટાર A જો આનો આન્સર છે એ સરખો આવે તો આ જે બાઇનરી ઓપરેશન સ્ટાર છે એને શું કહેવાશે? કોમ્યુટેટિવ કહેવાશે. પણ ક્યારે? સ્ટાર છે પેલા બાઇનરી ઓપરેશન થવું જોઈએ. તો એક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ હું લઉં છું n સ્ટાર A સ્ટાર B ઇઝ ઇક્વલ ટુ A+B. તો A સ્ટાર B અહીંયા કોઈક નેચરલ નંબર છે. હવે તમને ખબર છે નેચરલ નંબર માટે અથવા ઇન્ટીજર માટે જો હું A+B કરું કે B+A કરું આન્સર કેવો આવશે? સરખો. તો કોઈક ને ઇન્ટીજર લઈ લઉં. આ તો પોઝિટિવ ઇન્ટીજરની વાત છે, પણ આ તો ઇન જનરલ ઇન્ટીજર માટે સાચું છે. શું? તો કે કોઈ પણ ઇન્ટીજર x અને y નું એડિશન અને y અને x નું એડિશન, ખાલી આનો ઓર્ડર ચેન્જ કર્યું તો ઓલવેઝ શું થાય? ઇક્વલ જ થશે. તો આ ઓલવેઝ સાચું હોય તો આ શું થઈ જશે? એડિશન છે એ કોમ્યુટેટિવ થઈ જશે. કોની માટે? નેચરલ નંબર માટે. અને સેમ એ જ રીતે ઇન્ટીજર સેટ z માટે પણ સાચું થશે. A સ્ટાર B ઇઝ ઇક્વલ ટુ A+B. આ પણ છે એ કોમ્યુટેટિવ થશે. હવે એક એક્ઝામ્પલ લઈએ બીજો. એક્ઝામ્પલ હું લઉં છું Z સ્ટાર A સ્ટાર B ઇઝ ઇક્વલ ટુ A ઇન્ટુ B. તો હવે જોવાનું છે A સ્ટાર B
ઇઝ ઇક્વલ ટુ શું લખાય a ઇન્ટુ બી અને કોઈ પણ બે નંબરનું મલ્ટિપ્લિકેશન હોય x ઇન્ટુ વાય તો આને હું y ઇન્ટુ x પણ લખી શકું બરાબર તો આને હું લખું છું b ઇન્ટુ a તો b ઇન્ટુ એટલે શું થાય b સ્ટાર a કારણ કે જે પહેલા છે એ પહેલા પછી છે એ પછી એ રીતે લખીએ તો આ શું થઈ જશે b સ્ટાર a તો આપણે શું પ્રૂવ કરી દીધું a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ b સ્ટાર a તો આ તો ઇન જનરલ પ્રોપર્ટી પ્રૂવ થઈ ગઈ કોની માટે મલ્ટિપ્લિકેશન માટે હવે એક પછી ફરીથી એક્ઝામ્પલ જોઈએ એક્ઝામ્પલ g ઇઝ ઇક્વલ ટુ એક સેટ લઉં છું કયો a b c d ad minus bc does not equal to 0 આ શું છે 2x2 મેટ્રિક્સ નો સેટ છે g ઇઝ ઇક્વલ ટુ અને સ્ટાર ઇઝ ઇક્વલ ટુ લઉં છું મલ્ટિપ્લિકેશન તો આ જે મેટ્રિક્સ વાળો એક્ઝામ્પલ છે એ તમને હું એક્ઝામ્પલ હોમવર્કમાં આપું છું તો એની માટે પહેલા જોવું પડશે એ બાઇનરી ઓપરેશન છે કે નહીં બાઇનરી ઓપરેશન માટે શું કરશું આમાંથી કોઈ પણ બે મેટ્રિક્સ લેશું કયા ઓર્ડરના 2x2 ના અને 2x2 નો ઓર્ડરનો મેટ્રિક્સ હોય તો આનું મલ્ટિપ્લિકેશન માટે આ કન્ડિશન છે ફર્સ્ટની કોલમ સેકન્ડની રો કેવી થવી જોઈએ ઇક્વલ થાય તો મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન પોસિબલ થાય અને એનો ઓર્ડર શું આવશે 2x2 એટલે કે રિઝલ્ટન્ટ મને 2x2 મેટ્રિક્સ મળશે અને બે મેટ્રિક્સ છે એમાં એવું પોસિબલ થાય કે નહીં કે જેનો ડિટર્મિનન્ટ છે એ નોટ ઇક્વલ ટુ 0 છે પણ એનું બાઇનરી ઓપરેશન એપ્લાય કરું એટલે કે સ્ટાર એપ્લાય કરું તો એનો ડિટર્મિનન્ટ પણ નોન ઝીરો મળવો જોઈએ જો એવું થાય તો એ બાઇનરી ઓપરેશન થઈ જશે અને બાઇનરી ઓપરેશન થાય તેના પરથી એક વસ્તુ તો આપણને તમે 12થમાં ભણીને આવ્યા છો એ ખ્યાલ જ છે કે કોઈ બે મેટ્રિક્સ a અને b લો એનું મલ્ટિપ્લિકેશન અને b અને a નું મલ્ટિપ્લિકેશન આ ઓલવેઝ ટ્રુ થશે નહીં તો આના પરથી એક વસ્તુ તો થઈ જાય કે આ કોમ્યુટેટિવ તો થશે નહીં કારણ કે બે મેટ્રિક્સ એવા મળી જ જશે કે જે આ કન્ડિશન સેટિસ્ફાય કરે નહીં પણ મેઇન આ એક્ઝામ્પલ મેં આપ્યો છે તમને એ બાઇનરી ઓપરેશન થાય કે નહીં જોવા માટે તો આ એક્ઝામ્પલ છે એ તમે ટ્રાય કરજો અને જો સોલ્વ ના થાય અથવા તો એમાં કોઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં મારું ઇન્સ્ટાગ્રામ પેજ છે એમાં મને શેર કરી શકો છો તો હું તમને સોલ્યુશન પ્રોવાઈડ કરીશ થેન્ક યુ ફોર જોઈનિંગ